નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે સમ વિશે ચર્ચા કરવાની છે એ તમે તમારી સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ખૂબ જ સરળ સમ છે, ફક્ત અને ફક્ત બાંયધરી દલાલની જવાબદારી દર્શાવતું પત્રક જ તૈયાર કરવાનું કીધું છે. બરાબર, તો ખાસ વિડીયોને અંત સુધી જુઓ. આગળના થિયરીના લેક્ચર્સ જો તમે ન જોયા હોય આ ચેપ્ટર રિલેટેડ, તો સૌ પ્રથમ એ લેક્ચર્સ જુઓ અને પછી આ સમજશો તો વધારે ખ્યાલ આવશે. તો વિડીયો ગમે તો લાઇક જરૂર કરો. તો શરૂઆત કરીએ. આરકેસી લિમિટેડ 10-1 એવા 10 લાખ ઓર્ડિનરી શેર બહાર પાડે છે. તો અહીંયા કુલ કેટલા શેર કંપની બહાર પાડે છે? 10 લાખ. હવે એની શું લેશે? બાયંધરી લેશે દલાલો. બરાબર ને, કે ભાઈ આટલા શેર હું તમને ખરીદીને જ આપીશ. તો જોઈએ, એક કરતાં વધુ અહીંયા દલાલો છે એ આપણે સમજીએ છીએ. બરાબર કોન્સેપ્ટ. તો સુનિલ જે 4 લાખની બાયંધરી આપે છે, શેર ખરીદશે. સંજય 3 લાખની આપે છે, સચિન 2 લાખની આપે છે અને શ્રીકાંત 1 લાખ શેરની બાયંધરી આપે છે. હવે કંપનીને 8 લાખ શેર માટે અરજીઓ આવી ગઈ. તો કેટલા બાકી રહ્યા? 2 લાખ બાકી રહ્યા. એટલે 2 લાખ, 10 લાખમાંથી 2 લાખની જવાબદારી રહી એ શેર દલાલો લેશે. હવે એમને એમના જે પ્રમાણ છે, જે જવાબદારી નક્કી કરી હતી એ શેરના પ્રમાણમાં એવો જવાબદારી લેશે. બરાબર, તો આ દર વખતે ખાસ ધ્યાન રાખવાનું. તો જેમાં નીચે જણાવેલ બાયંધરી દલાલોની નિશાનીવાળી અરજીઓ સમાવેશ થાય. તો સુનિલની 3,70,000, સંજયની 1,80,000, સચિનની 1 લાખ અને શ્રીકાંતની 50, આ નિશાનીવાળી શેર અરજીઓ. તો નિશાની વગરની શેર અરજીઓ કેમ મળે? તો બહુ જ સરળ છે. જેટલી દર વખતે યાદ રાખજો કે જેટલી શેર અરજીઓ આવી હોય એમાંથી કુલ આજનો સરવાળો, બરાબર, એ નિશાનીવાળી અરજીઓ છે ને દર વખતે આપેલી જશે, નિશાનીવાળી અરજીઓ એ બાદ કરશો એટલે તમને મળશે નિશાની વગરની અરજીઓ. કેમાંથી? અરજીઓ આવી એમાંથી નિશાનીવાળી અરજીઓ બાદ કરો અને જે મળે એને કહેવાય નિશાની વગરની અરજીઓ. અને નિશાની વગરની અરજી છે એ કોની વચ્ચે વહેંચાય? તો કે ચારેય દલાલો વચ્ચે એમનું જે પ્રમાણ છે, બરાબર, શેરની જે આપણે અહીંયા આપેલું છે એ પ્રમાણમાં. અહીંયા ટકાવારી આપી નથી, બરાબર, એટલે આ જે બાંયધરી દલાલોએ જે બાંયધરી લીધી છે શેરની એનું પ્રમાણ આપણે કાઢવાનું, આ ભૂલવાનું નથી. બરાબર, તો આવી રીતના દાખલાની અંદર બાંયધરી દલાલોની જવાબદારી નક્કી કરો એવું આપણને કહેવામાં આવ્યું છે. તો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, આપણું જે પત્રક હતું એ પત્રક તૈયાર કરી નાખવાનું તરત જ છે. તો આપણે અહીંયા રેડી જ રાખેલું છે, જોઈ શકો છો તમે, સુનિલ, સંજય, સચિન, શ્રીકાંત અને કુલ. બરાબર, તો આની અંદર સૌ પ્રથમ આપણે શું લખતા હતા? તો યાદ હોવું જોઈએ કુલ જવાબદારી. બરાબર, કે કુલ જવાબદારી કેટલી છે દરેક દલાલ. તો સુનિલ કહે છે હું 4 લાખની શેરની જવાબદારી લઉં છું, 3 લાખની લઉં છું, સચિન કે 2 લાખની છે અને શ્રીકાંતની 1 લાખની. એવી રીતના કુલ શેર કેટલા થઈ ગયા? 10 લાખ થઈ ગયા. બરાબર, તો 10 લાખ શેર થઈ ગયા. હવે એમાંથી આપણું જે નિયમ હતો એ પ્રમાણે શું વાત કરવાનું? તો કે નિશાની વાળી અરજીઓ શું કરતા હતા? આપણે માઇનસ કરતા હતા. તો માઇનસ કરીએ નિશાનીવાળી અરજીઓ. તો આપણને દાખલામાં આપી હતી 3,70,000, 1,80,000, સચિનની છે 1 લાખ, શ્રીકાંતની છે 50,000 અને આનો સરવાળો કુલ 7 લાખ રૂપિયા. બરાબર, તો હવે બાદ કરીએ એટલે અહીંયા આપણને બાકી મળશે. તો અહીંયા આવશે 30,000, 1,20,000, 1 લાખ, 50,000 અને 3 લાખ. બરાબર, તો આ થઈ ગયું. હવે આપણે જે સ્ટેપ કરતા હતા એની અંદર શું આવશે? તો કે માઇનસ નિશાની વગરની અરજીઓ. તો આ જે અરજીઓ છે એમનું જે પ્રમાણ છે એ કયું હતું? અહીં ઉપર લખી જ નાખવાનું 4:3:2:1. આ કેવી રીતના એવું ખબર પડી ને? જે એમને શેરની બાંયધરી લીધી છે ને આનું પ્રમાણ કાઢ્યું આપણે. બરાબર, આનું પ્રમાણ અહીં મૂકી દેવાનું, યાદ રાખવાનું. તો એ પ્રમાણના નિશાની વગરની અરજીઓ જે છે એ 1 લાખ કેવી રીતના આવશે? તો કે કુલ 8 લાખ જે હતા એમાંથી આનો સરવાળો આ જે છે ને આ કેટલો આવ્યો છે? 7 લાખ આવ્યો છે. એ માઇનસ કરીએ નિશાનીવાળી અરજીઓ એટલે તમને મળશે કંઈ નિશાની વગરની અરજીઓ 1 લાખ. આ 1 લાખને કયા પ્રમાણમાં વેચી દેવાના? તો કે 4:3:2:1 પ્રમાણમાં વેચી દેવાનું, જે કુલ જવાબદારીનું છે એનું પ્રમાણ કાઢી જ નાખવાનું. બરાબર, તો એને 40,000 આવશે સુનિલના ભાગે, પછી સંજયના ભાગે 30,000 આવશે, 20,000 અને 10,000. બરાબર, તો થઈ ગયા કુલ 1 લાખ. તો અહીંયા માઇનસ આવે છે 10,000, અહીંયા 90,000 આવે છે, અહીંયા બાદ કરતાં 80,000 વધે છે, 40,000 અને એનો સરવાળો 2 લાખ. અથવા તો અહીંથી નહીં માઇનસ કરો, બે સરખાવી શકો. આનો સરવાળો 2 લાખ થવો પડે ને, આમાંથી આ માઇનસ કરો એટલે 2 લાખ. તો સાચું, આ આપણી મળી બાકી. હવે અહીં જોઈશું એટલે
સુનિલનો વધારો આવે છે, બરાબર? તો 10,000નો વધારો છે એ બાકીના ભાગીદારોને એમનું જે પ્રમાણ છે કુલ જવાબદારીનું એ પ્રમાણમાં શું કરી દેવાના, વેચી દેવાના. તો આ યાદ રાખવાનું છે. બાદ કરતા જે બાદ આપણે કરીએ છીએ, બરાબર, એની અંદર શું, તો કે સુનિલનો વધારો, બરાબર, બાકીના જે છે સંજય, સચિન અને શ્રીકાંતને એનું પ્રમાણ કયું હતું, 3:2:1 વહેંચતા, બરાબર, આ પ્રમાણમાં વેચી દીધું. તો અહીંયા પ્લસ કરી નાખવાના એટલે એનું 0 થઈ જાય, બરાબર. પછી અહીંયા વેચીએ 10,000ને 3/6 એટલે આને ભાગ્યા આવશે 5,000, આના ભાગ્યા આવશે 3,333, પોઈન્ટ કાઢી નાખવાના 1,667 થઈ ગયું. તો હવે જે અહીંયા તમને મળશે એ બધું હવે માઇનસ આપણે કરીએ એટલે જુઓ અહીંયા ડેશ થઈ ગયું, આના 85,000 મળે. અહીં જોઈતા ખબર પડી જાય ને આપણને કે બધા એના પ્લસમાં જવાબ આવે છે, માઇનસમાં કોઈ નો આવતો. જો હજી માઇનસ આવ્યો હોત તો આવી જ રીતના વેચી દે જેનો જવાબ માઇનસ આવે, અને કુલ 2,00,000. તો આ જે છે એ તમારો ફાઇનલ આન્સર છે આ દાખલાનો, વિદ્યાર્થી મિત્રો, જેને આપણે કહીએ છીએ ચોખ્ખી અથવા તો કુલ જવાબદારી. તો આટલી જ વિગત તમને માગી હતી. તો આશા રાખું છું જે દાખલા વિશે આપણે સમજૂતી મેળવી આ વિડીયો લેક્ચરની અંદર એ તમને સારો એવો સમજાણો હશે. ત્યારબાદ જે સમજવાનું છે હવે પછીના જે લેક્ચરની અંદર એના વિશે થોડી સમજૂતી મેળવી લઈએ વિદ્યાર્થી મિત્રો, જેમાં જોઈ શકો છો કે નિશ્ચિત બાંયધરી કરારમાં બાંયધરી દલાલની જવાબદારી એટલે શું. તો કે એક કરતાં એકથી વધુ બાંયધરી દલાલ કંપનીને નિશ્ચિત રકમના શેર કે ડિબેન્ચર ખરીદવા માટેની બાંયધરી પૂરી પાડતા હોય છે કે ભાઈ એમ 3 જણા ભેગા થઈને તમારા કંપનીના શેર ખરીદશું. જ્યારે બાંયધરી દલાલો નિશ્ચિત બાંયધરી આપવા માટે સંમત થાય છે ત્યારે તેઓની વધારાની જવાબદારી બને છે. જ્યારે બાંયધરી દલાલની ચોખ્ખી સામાન્ય જવાબદારી નિયત કરવામાં આવે છે ત્યારે નિશ્ચિત બાંયધરી જે છે એને અવગણવામાં આવે છે, અને નિશ્ચિત બાંયધરી કરારમાં જે કરારની શરતો છે એ મુજબ દલાલની ચોખ્ખી બાકીની જવાબદારી છે એનો સમાવેશ પણ કરવામાં આવે છે નિશ્ચિત બાંયધરીમાં. તો યાદ રાખવાનું છે હવે જે છે કુલ બાંયધરી જવાબદારી બરાબર આજે આપણો પોઈન્ટ છે નિશ્ચિત બાંયધરી કરારમાં બાંયધરી દલાલની જવાબદારી, બરાબર. તો એમાં કુલ બાંયધરી બરાબર સામાન્ય કે શુદ્ધ બાંયધરી જવાબદારી જે લેતા હોય છે આપણે અત્યાર સુધી જોયું એ મુજબ, બરાબર. પછી બીજી કહી શકે ભાઈ હું વધારાની આટલી જવાબદારી લઈશ એટલે કે નિશ્ચિત બાંયધરી જવાબદારી, બરાબર. તો એ સ્વીકાર છે, એ પ્લસ કહી દેવાની એટલે શું મળશે એ જે દલાલ છે એની કુલ બાંયધરી જવાબદારી. તો એમાં જે છે નિશ્ચિત બાંયધરી કરારમાં જે દલાલોની જવાબદારી છે એ કેવી રીતના નક્કી થાય છે તો બહુ સરળ છે. અહીંથી તમારે આ જે છે એ બુકની અંદર લખવાની શરૂઆત કરી દેવાની છે સ્ક્રીનશોટ પાડીને. દરેક બાંયધરી દલાલની કુલ જવાબ આ જે મેળવીએ છીએ શું મેળવીએ છીએ તો કે બાંયધરીવાળા નિશ્ચિત બાંયધરીવાળા કરારમાં સહબાંયધરી દલાલોની જવાબદારી, સહબાંયધરી દલાલ હોય એની જવાબદારી કેવી રીતના મળે. તો પહેલું, દરેક બાંયધરી દલાલની કુલ જવાબદારીની તેમના નિયત કરેલ પ્રમાણમાં ગણતરી કરો એટલે જે પ્રમાણમાં હોય એની કુલ જવાબદારી પહેલું આપણે સ્ટેપ મૂકતા થઈએ, બરાબર. આ કુલ જવાબદારીમાંથી શું માઇનસ કરો, નિશાનીવાળી અરજીઓ બાદ કરો. ત્યારબાદ ત્રીજું સ્ટેપ, નિશાની વગરની અરજીઓ બાંયધરી દલાલો વચ્ચે તેમની કુલ જવાબદારીના પ્રમાણમાં શું કરી દેવાનું, આપણે જમા આપી દેવાનું જે આપણે કરતા હતા. ત્યારબાદ ચોથું જે છે, આ ગણતરીના પરિણામ સ્વરૂપે કોઈપણ બાંયધરી દલાલ ખાતે ઋણ રકમ આવે તો વધારો ગણીને બાકીના બાંયધરી દલાલો વચ્ચે તેમની કુલ જવાબદારીના પ્રમાણમાં ફેરબદલ કરી નાખવી અને જે મળે છે એને ચોખ્ખી જવાબદારી મળે છે. પણ અહીંયા જે ચોથો જવાબ મળે છે એની ચોખ્ખી જવાબદારીમાં નિશ્ચિત બાંયધરી ઉમેરવાની થાય. આ જે પોઈન્ટ છે એ એક નવો આવ્યો, બરાબર. નિશ્ચિત જવાબદારીમાં છેલ્લે મળે એમાં નિશ્ચિત જવાબદારી ઉમેરવાની થાય અને આ રીતે દરેક બાંયધરી દલાલોની કુલ બાંયધરી બાકી બાંયધરી જવાબદારીની સંખ્યા મળશે, બરાબર. તો હવે આ જે આપણે સમજ્યા છેલ્લે એક આ પોઈન્ટ જ નવો આવ્યો જેમાં શું કરવામાં આવે છે નિશ્ચિત બાંયધરી ઉમેરવામાં આવે છે એટલે એ મળે એને શું કહેવાય કુલ બાકી બાંયધરી જવાબદારીની સંખ્યા કહે છે. તો આ વિગત નવી છે જેને આપણે સમજવાની છે. તો આવતા લેક્ચરની અંદર એના પછીનો જે સમ છે એને આપણે સમ દ્વારા સરળતાથી સમજી લઈશું વિદ્યાર્થી મિત્રો, જેથી કરીને આપણે જે થિયરી સમજાય એના વિશે તમને વધારે સ્પષ્ટ ખ્યાલ આવી જાય. તો આશા રાખું છું કે જે આ વિડીયો લેક્ચરની અંદર સમજૂતી આપી એ સારી એવી સમજાણી હશે વિદ્યાર્થી મિત્રો. તો વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર. થેન્ક યુ.